आवसती ने कीधुं नहीं बूंदे आवी देवीनो बागलो पाडवा मिलो खमा मारा सजदा मारा दिनीचा मारा रामलाल पहुडाव तुमने जाजी खमा जो जगती मालबा तुमने रोता ने साना नो राखू अरे मारे गुंदानु माध्यम जावा दाओ अरे मारो गुंदो होगावा दाओ ने यदि जगतनी मालबा मारे सिंधुड़ी मेलने ने कोई लागी जाए बात वस्तु खबर नहोती देवीनो बागलो पाडवा बेटा से आ वस्तु खबर नहोती मरे देवीनो बाग पड़े से आने कोई हमासारे नहोता आया न करे थोड़ी नावे मरी नहीं पण तो देवी ने राहु रसवाई छे जेने जोतुं तुं ने जेने जोतुं तुं ने लईने हाली निकळ्या पर वो भांगलो भागलो रहो आ गुंदानी भांगलो लालिए गुंदानी भांगलो लालिए पागल डाली मरी ने जो अजे हाल में से बाप नथी एम नहीं गुंदाली भांगल डाली छे डालीए देवी नो बसको टींगाड़ी दीधो अन हारो हारो भाग હતો ને લને હાલી નીકળ્યા મરી દેવી साहब एक जगह जाट भाई होता ने अने एमा बिशोनो नबळो आजाईता गोणे दिनीशा गोणे मां बाप बिना हकीकत दाखलो बाप बागु मामा जोशी दादा हकीकत दाखलो जाट भाई होता अनानी गोने बिचारो नबळो पाण्यो भयुना दाहोला करे मां बाप तो होता नहीं 5 भाई होता है मैं एक कुवारो होतो मरी नहीं एक कुवारो होतो गायो लई अने सिमनी मालमा सारवा मोकली दे समय एवो आव्यो ने ओला 4 भाई भेगा थईने के हालो हालो आपणे देवीनो भाग पाडी ले આપણે દેવીનો ભાગ પાડી લઈએ પટાણાની જગ્યામાં મારી જામનગર જિલ્લાનું પટાણા ગામ કે હાલો હાલો દેવીનો ભાગ પાડી લઈએ ઓલો તો કાયમ હાજે આવે બટકો રોટલો મળે તોય ભલે નો મળે તોય ભલે સાદલ સાપરામાં હું જાય પણ ખાધા પેલા બાપની દેવીના મગડાની માલમાં જઈને દેવીના દર્શન કરતો मारा बाप की देवी से मरी जाए पण भयुना दाहोला करतो समय बोला शारे ने हाजू हाले ने राजा साहिब रजवाड़ केला हालो ने अपने देवीना भाग पाले कोई संदर्भो लीधो कोई वैश्वेली लीधी कोई ढाकणे लीधी कोई पातर लीधा हाव हाव जो दूध ने लई लीधु पण ओलो हांजे आयो दिनेश भाई ओलो हांजे आयो आ शब्द ऊपर ध्यान રાખજો
ગાયું વાળામાં પૂરી મઠમાં ગયો ને ચારે ભાઈ બેઠેલા ઓલો નાનો હતો અમારી એના હાડુની માલબા ગરીબી ઉગાડા પગ દુબળો દે બાપની દેવી હરી સુસ્તા આમ જોઈ ભાઈઓ મઠની માલબા નજર નાખી દેવીનો ભારત ન મળે ભાઈ આ દેવીનો ભારત ક્યાં ગયો દેવીનો ભારત ક્યાં ગયો મળી જાય કે છે એલા તું તો કુંવારો છો તારે ક્યાં બસડા છે તારા ભાગને શું કરવો છે મેં ભાગ પાડી લીધો તું અમને પૂછનારો કોણ છો જગતની માલિકા કે છે કે ભાઈઓ ભલે તમે ભાગ પાડ્યો મને કેવું તું તો ખબર મને ગરીબ ના કેવું અમારા જઈતા આજે કે મારો બાપ આ વેળા એની માથે હરકી મારી જાય ભાઈઓ તમારા ભાગ પાડવો તો મને કેવું મને ખોટા હાજો ફોન તો કરવો તો મારી ગરીબની વાત તો જોવી હતી તારી હું ગરીબની વાત જોવે તારી દેવી તારી વાત ન જોવે તમે થોડા તારી વાત જોઈ કે છે પણ દેવી વાત જોવે એવું મરીને પર બાપા પરવાઈ દેવી પોતરી આજી દેવી મને ખામિયાની સોડની લેનારી આંખમાંથી સોદરા હુરાવી કે ભાઈઓ તમે ભલા ભાગ પાડી લીધા પણ મારા ભાગનું કઈ રાખ્યું મારા ગરીબના ભાગનું કઈ રાખ્યું મારો ગરીબનો ભાગનો મારી દીદી એ તારે શું કરવું છે કે ભાઈ મારા ભાગની શક્તિ ધોળી નો રાખી કે તારા ભાગની શક્તિ ધોળી હતી ને એ પેટલી માથેથી વાળીને જો બોવડીના ઝાલાની માલમાં પડી છે જા લઈ જા તારો ભાગ કે આ જગ્યાની માલબા રામલાલની વસ્તુનો નબળો ભાગલો હતો ને ભાગ પાડી લીધા ને ખબર નહોતી હાડા તંદીએ ખબર પડી કે કોઈ મારી નાતે ફોન કર્યો જઈતા દિનેશિયા તમને કાઈ ખબર છે કે ના બાપ અમને કાઈ ખબર નથી અમે અજાણ છીએ કે ગજબ થઈ ગઈ ભાઈ બોલતો ખરો હું ગજબ થઈ ગયો કે તમને ખબર નથી કે ના બાપ અમને ખબર નથી કે હારા તણદી થઈ ગયા તારી દેવીના ભાગલા પડી ગયા છે મારી દેવીના ભાગ પડ્યા મને ખબર નથી મારા બાપા હા ભલે મરી દી મને ખબર નથી મને મને નાખ્યો તમે હાસુ કહો છો ખોટું કહો છો હાસુ કા મારી દેવીના ભાગ પડી ગયા કે હા અમારા ભાગનું કઈ રાખ્યું કે તમે ના જાવ ને પાંગલ ગુંદાની ડાળે છે મારી નાત કે છે ન્યા કા ગરીબીનું પોટલું બાંધીને પડ્યું છે હા સાહેબ ઈ કમળાપુર થી આ ગુંદો ચટ આવે કરો
टूटी पड़ो माते आप टूटी पड़ो के बाप कोने भाग पाड्या के તમારો ભૂવો હતો ને એને ભાગનો પાડ્યો બીજલ નો આયા ને ભાગનો પાડ્યો खबर पड़ी ने केला जायता दिनेशिया मावजीड़ा आरामलाना शार पहुड़ाव तई देवी बोली बेटा हूं नहीं गई हूं गई नहीं गुंडो मुकी वो गुंडो मुकी नहीं गई बांधल डाळीए बैठी जो हालो हालो मारा पंखीड़ा मारी जग्या में अन मारी नाच मारी जग्या में हालो जो वेणे वातो नो करू ने पण साहेब એને સંપલ પહેરવાનો ભાન નતો રહ્યો એને હાલવાની ભાન નહોતી રહી આલને દિનેશિયા आलना मावजीना जैतो बोले दौड़ने दीना भागला पड़ी गया चिचुड़ी में आले आए मरे तनन बलु पालियो तन आदलूनी अमने दराकिया बस हारालो हथवारो अकरी वही गई साहब ने कौन सा ना रखे पर तेदी जोशी ने खबर नहीं हुई मरी ने અને જોશીડાને ફોન કર્યો છે કે બાપ હાલ ગુંદાજી અમારો પાંગલ ભાગલો ટીંગાય પાંગલ ગુંદાની ડાલીએ હવે અમારે ક્યાં જાવું હતું હારી ગયા અમે હતું ઈ તો હવે હારી ગયા હવે શું કરું બાપ કે છે તેદી મરીને જે મુલાકાને ધૂલની ઢગલી હતી બોડીના ઝાડામાં નાખી દીધી હતી ને એમાંથી અસલ પાતર નીકળ્યું તું મરીને એમ આ જગ્યાની માલબા ગુંદાની ભાંગલ ડાળીએ જે દેવીનો ભસકો ટીંગાતો હતો ને મારા પહોળા ને આવી જાવ હવા વેગની નાગણી બની અને ગુંદાની ડાળીએ નો બેહું ને તે તો મારા નામનો સાડિયો ભાઈ જાવ મારી
આ જગ્યામાં એમનામ તો કઈ દેવીનો બસકો ખોલાય નહીં એને અડાઈ બાપ એ તો નાગણી કહેવાય ઈ કાળી નાગણી કહેવાય આ બસડા પૂછવા માંડ્યા ભાઈ ઈ કંડિયામાં છે હું હવે નથી પાતર નથી ઢાકણી જઈતા નથી પાતર નથી ઢાકણી નથી વસવેલી તઈ હું છે બા એક સંદર્ભો બે ગાડમાર એક સંદર્ભો છે મેગાડમર છે એમણે અમારા નબળા ભાગની મારી પાસે આવી અરે બેટા ઓર તો કરો માં હું નથી ચંદ્રવામાં નથી વસવેલીમાં નથી ઢાંકણીમાં એ તો મારા અબોષણ છે પણ તમારો આત્મો સોખો છે ને મારા રામલાના પહોળાનો જો આત્મો તો રેડો મૂકી જો સોખડે વેગળી જાવ ને તે મને સિંદૂરી મેળવીને કોઈ લાગી જાય બાપ એક દીવી નો કોરડો મારી નાખ્યો અને એક પિયારી આટલું ભાગમાં આવ્યું કાઈ વાંધો ન મળે અમને એનો ઓરતો નથી કાઈ નો આવ્યું તો કાઈ નહીં પણ આ ગુંદાની જૂની જગત તો છે અમે ધૂળની ઢગલીએ પૂજત મળે અરે બેટા આ જગ્યાની માલમાં ધૂળની ઢગલી છે ને એકદી પાવો નો રસાવી દઉં અને નગરી નો બનાવી દઉં આજે એમાં કાકાની વાત છે ને જો સંદરના ઝાડવા નો રોપી દઉં ને તેથી જગતની માલમાં ખાતું ખોટું મારી નાખ દીવી વગર જીવાય નહીં દીવી વગર બાપાના સારા રાખાય એવું જગતમાં કોઈ નતું પણ દેવી આવી રવા દો મારા રામલાના પહોળા રવા દો મન ઓશિયા આહુરા મન પણ મારા જતા મન ખાનુડી શરીનો વ્યવહાર મન ખાનુડી શરીથી મન ઊભી કરીને મારા ખાવું છે बढ़िया तो से तारो भूવો क्या लेवा जाओ है हमारे राम लखन की जुड़ी मोह नहीं तो चिथुड़ी मन मिलना गुड़ लगी जाए मराय आज कहीं मारी में राम लखन ने जोड़ू से विखुटी नो पड़वा देती हो अरे बेटा हमारो गुंदानो जरूर मारा बसड़ा वगैरह नो हुनो पड़वा दो अन मारा गुंदाना जरूर हाला 3 दिन मर्दा लाय मने मेलडी ने टपोरो मार अन तो बैठा नो करू ने ये तो जगती माल में मारा नाम नो साड़ियो बांधे जाबा
લાય ખાંડોડી સરીએ ઊભી થાવ અસલ વ્યવહાર અમારે ખાવું છે કે મારે તારો ભૂવો ક્યાં કે હું આપે ગોતી લઉં મારા સહી કાતલ ભૂવો ખાંડોની સરીનો વ્યવહાર અને મને ખાંડિયાનો વ્યવહાર દે જે મારી માં પોતડીએ મારા બાપ ભરવાને ખાંડિયો પાયો તો ને સિંદુરિયા આરે ખાંડિયો લાય મન ખાંડિયા જીવન માયા લાગી એક અમર વેણ કાઢ લે કે મારા રામના બસડા માં કોઈ છે નહીં ને એની માં ગરીબની દેવી બેઠી છે અને આ જગ્યામાં તો ધૂળની ઢગલી છે જો ઝાંખી પડવા દઉં અને મારા બસડા કી નો કરી દઉં ને તો મને સીધુડી બેઠી મને ખોટ લાગી જાય બા બેટા દે અરે મારી માં પોતડી જેવું પૂન તો અમારાથી થોડું પડે મારા બાપ ભરવા જેવું પણ મારી એમ અમને ખબર કેમ પડે શેતરતી જાણ કરજો શીલાને તેડાયો એ મારો ધર્મનો વકીલ મારા બાબો હોટીડા ઉઠી એ મારી દેવી મારો ધર્મનો વકીલ મારા બાબા હોટીડા ઉઠી જગત વહી ગઈ ભૂવો વયો ગયો નાચ વહી ગઈ જોશીલાને તેડાયો એ મને મેસસતી મારી દેવી નાના નાનો જને મારા જાણ કરે જોશીલા મારા જોશીલા અમારી માથે આપ તૂટી પડ્યો
અમારું કોઈ રહ્યું નહીં હવે જગગમાં અમે દુખિયા બની ગયા અમે દુખિયા બની ગયા બા દીદી દેવિયા ખાવા લા દીકરા મને ખાવું છે કે મળે એમ તને ખાવા કેમ દેવું તારો પારી ક્યું ને મારી દીદી તારો દીદાર બતાવ્યા પાસ લગલા મોર હાલે તીદા જઈ તને ભોગ કર્યો મારી ને તારો પારી ક્યું ને મારી દીદી માગો માગો મારી રામુલાની વસતી માગો તમે માંગતા ભૂલો હું દેતા પાછી પડું તો દીદી દેવી એક બોલી કરી કઈ બોલી અસલની બોલી મારી ના કે મારા પંખીડા આ જગત મૂકીને વહી જાય તમે મારા ગુંદથી ક્યાંય જાયશો નહીં તમને ઘટ પડે ને અમારા ગુંદે આવીને માંગજો તો તમને કોઈ વાતનો કમી નો પડવા દઉં મને વર્ષે ગુનાની દેવી મને ખાધી ખોટ લાગી જાય આપણો મને આયા તને ગામનો સીમાડો છે ને ઓલી વખત અમારે બાગુ ભુવાએ વાત કરી હતી કે કોઈ એવા સપાતર કોઈ એવું ભાઈ સમય છોકરીઓ બની જાય કે ભાઈ આયા નહીં પાણી વેરાન બગડો નહીં કાંઈ આયા દેવી નથી પૂજ્યું હામે કાઢે પૂજી હાલો સાહેબ મારાને મરણ ખાન થઈ ગઈ જો ભાઈ સાલી મારા માર્યા બા આ ગુંડો છોડી વસ્તી ગઈ કે આયા નથી પાણી નથી પેજ નથી કોઈ હારું ઝાડવું આ દેવી કેમ પૂજવી હાલો હાલો કે નદીના કાંઠે વ્યા જાય પણ સાહેબ આ નદીના કાંઠે જઈ દેવીનો પૂજાપો કર્યો ને માણાની મરદ ખાણ થઈ ગઈ તઈ છેલ્લે દેવી બોલે ગાલ મારા વર્ષે દુનિયા મારા ગુંદે હાલ તો તારી કઈ પાસી નો વાળું ને તારા એકના જો હવા હો ઝૂંપડા નો બનાવી દઉં ને આ સાહેબ 35 માણા માર્યા હતા સાહેબ કાઈ દેવીની વાત જેવી તેવી છે એમ આ જગ્યામાં મારા રામલાના પહોડા હું ક્યાંય ગઈ નથી કદાચ મને ઓળખો માંગી લો પારખ્યા કેવા પારખ્યા જોઈ માયા માંગો તો માયા આપું દીકરા માંગો તો દીકરા આપું મેળ્યું બોલાય માંગો તો મેળ્યું બોલાય આપું અમારા ગુંદે આવી કોઈ દી નબળો નિહાપો નો નાખતા મારીને તમારા નબળા ભાગ લીધો જો વેગળી જાવ ને દીદી મને વર્ષી કે પૂરી દીદી ના ખુશ લાગી જાય તને માગી બીખી તને મારી મને તને માંગી બીખી લાંગા લોટ કરી આ ખાંડિયાની મહેમાન ગતિયા કરાવે છે વસ્તી
અતર છોકરીઓ મનાત ટપો મારા તને મારા દાદા પરવજી જીવી મારી માં સિંધુડી વાળવટી મેલડી દાઈ દસને રાજી કરી સસી મદદરીએ વેગડું લઈ મારે મદદરીએ ઝઘડું સા વાણિયા ગણે આરામલાલના બસરનો વેગડું જાત લઈ જઈ ડૂબવા ન દેતી હો અરે બેટા મારા સાઈદા મારા દિનેશિયા દરિયો ગાંડો બની જાય અને કદાચ દરિયો માયા મૂકી દે અને મને પોકાર કરો જો મારી વસ્તીનું વાણ મારી નાય તુની હિતની દોરીઓ કપાવા દઉં અને એનું પૂરતું જાતો નો તારું ને તેમને વાણ વટીને જગતની મારી બા ખોટ લાગી જાય બાપ અમારા દાદા વર્ષી પુનાની દેવી આ જગ્યામાં શું ઓળખો લઈને બેઠો છો બેટા તારા મનની હોય મારી નાયની મારી પાસે કહી દે બેટા તારા મનની હોય મારી નાયની મારી પાસે કહી દે અને આ ગુંદે મેં ખાધું કેમ કહેવાય મારા દિનેશિયા જો તારા મનના માપલા ન કરી દઉં અને આ જગ્યાની માલમાં જો મોટો ભૂખલો ન મારું ને તેથી બાપ અને સિંધુડીને ખોટ લાગી જાય મિત્રો ખોટ લાગી જાય મિત્રો બીજા નહીં આ શારે ભાઈઓ અમારે રામા ડોહાના શારે ભાઈઓ એકવાર ઊભા થાવ તો મિત્રો મને ભાવશે ભાઈ દિનેશભાઈ જયતાભાઈ નો રમો તો કાઈ નહીં ખાલી ઊભા થાવ માવજી વાહ વાહ સાહેબ બીજા નીચે બેસી જાઓ મિત્રો કારણ કે મારી નાય આ માવજી ડોહાનો જગતની માલિકા બાપલા આ ચાર ભાઈઓ છે રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન પણ ભાઈ આ તમે છે ને ભાઈઓ ભાઈનો ભાવ ન તોડતા આ જગ્યામાં ભાઈઓ ભાઈનો ભાવ ન તોડતા કોક નબળો હોય જગત ભલે દેવીના ભાગલા પાડે પણ જાતા જગના પાયે તમે દેવીના ભાગલા ન પાડશો કરીને થોડા ઘણી હોય ને તો રામલાના પહોળા નમળ છે આની વાહકાણ દેવી સિવાય કોઈ નથી
અને મારા દિનેશિયા મારા જયદા તું મોટો છો બેટા અને ભુવાનું બાનું તારા હાથમાં દીધું છે પણ ખાંડુડી શરીરનો વ્યવહાર એક સુર કરી રામ લક્ષ્મણની જોડીઓ બનાવી આ ગુંદાની જગ્યામાં સારે એક માળાના મોતીડા બની અને મને વર્ષી પુણ્યની દેવીને મને ટપોરો માર જો મરેલા મરદા બેઠા નો કરું ને તે મને ઉગતાની મેળવીને ખોટ લાગી જાય જાબા સાહેબ માવજીડા રોમા બાપ તારી દેવી તારો ધણી છે તમારું બાબરું ક્યાંય ગઈ નથી સાહેબ આની વાહે ક્યાં કોઈ છે જો તમારું બાબરું દેવી ક્યાંય ગઈ નથી પણ દિનેશભાઈ તમે મોટા છો આ માવજીડાને સાનો રાખો કારણ અટાણે બાપ નથી અટાણે એનો બાપ નથી દેવી શિવાય મારા બાપ વર્ષી પુનાની વર્ષી વિદાય હા મને આમ જો આંખો ખોલીને ખાજો આ મને મને માયા ધન દોલત તો ભાગની વાત છે પણ તો હવારે ખાય વસ્તુનો મુઠી ઘણું ખાંડિયો ખાય ઊભી રહી અંદર નમીના ઓડકાર આવે તો વર્ષી ગીગલાની દેવી આવા પહોળા હામું જોઈજો સાહેબ આ જયતોન માવજીનો દિનેશભાઈ એને એટલો હરખ હતો આજે મારો ભૂવો તો વ્યો ગયો મારો બાપ તો જગ્યામાં છે નહીં પણ અમારા નબળા ભાગલાની ઊભી થઈ છે ને આ ગુંદાની ભાંગલ ડાળીએ બેઠી હતી ને એના મને આ જમાડ્યું મારીને સાહેબ આ માંગી ભીખી જગતની માલ એટલો ખર્ચો કર્યો પણ બેટા આજ એક કણુકો ખાઈ જાવ અને મારા સોપડા કંકુના અક્ષર લખી નો દઉં અને મારા સંદર્ભે બાપ કંકુના અક્ષર નું માની દઉં ને તેમાં વર્ષી ગીગલાની દેવીને કોઈ લાગી જાય મિત્રો ભયું ભાવ તૂટવા તો બાપ હવે આપણે શારીરિક થોડીક વાર રમાડી પણ પેલા તમે શારે રમો ભાઈ જયદેવભાઈ દિનેશભાઈ નો આવડે કાઈ ને ખાલી ઠકડા મારો છે એ હું બાવા મારી
ભલા ભાઈ